हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। तो दोस्तों, आज हूँ तमारी साथे शेर करीश વધેલી રોટલીમાંથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે અને બાળકોને ભાવે તેવી વેજ માયો ફેંકી। તો આ નાસ્તો આપણે વધેલી રોટલીમાંથી જ બનાવવાનો છે। ઘરમાં આપણે રોટલી વધતી જ હોય છે, તો તમને સાંજ માટે બાળકોને ભૂખ લાગી હોય તો તમે આ નાસ્તો ઘરે સરળતાથી બનાવી શકો છો। તો આ નાસ્તો વધેલી રોટલીમાંથી ઝટપટ બની જાય છે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। વેજ માયો ફેંકી તેની સામગ્રી આ પ્રમાણે છે। તો મેં 5 જેટલી વધેલી રોટલી લીધી છે, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટમેટા, એક નાનું કેપ્સિકમ, માયોનીઝ, લીલા ધાણા, ચીઝ, ઘી, મીઠું, ધાણા જીરું અને લાલ મરચું। તો રોટલીમાં મૂકવા માટે સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલ લીધું છે। આ બાઉલની અંદર આપણે એક ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈએ, ઝીણા સમારેલા ટમેટા, તેની સાથે આપણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ। જો તમે ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, તેની જગ્યાએ તમે કોબી પણ લઈ શકો છો। આ સ્ટફિંગની અંદર બાફેલી મકાઈના દાણા પણ ઉમેરી શકો છો। હવે આપણે આની અંદર મસાલો ઉમેરી દઈએ। તો સૌથી પહેલાં 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈએ, તેની સાથે આપણે 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ। તમે આ વેજ માયો ફેંકી બાળકો માટે બનાવી રહ્યા છો તો મરચાંનું પ્રમાણ થોડું ઓછું રાખવું। હવે આપણે લીલા ધાણા ઉમેરી દઈએ, તેની સાથે આપણે 2 મોટા ચમચા ભરીને માયોનીઝ લીધું છે તે ઉમેરી દઈએ। બધી જ સામગ્રીને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ। બધી જ સામગ્રી આપણી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે। આપણું સ્ટફિંગ રેડી છે। તો હવે આપણે ફેંકી બનાવી લઈએ। તો આપણે હવે વેજ માયો ફેંકી બનાવવા માટે મેં ઢોસાનો તવો લીધો છે, તેને ગરમ કરવા માટે મૂકી દીધો છે। તો તે એકદમ સરસ ગરમ થઈ ગયો છે। તેની ઉપર આપણે હવે 1 ચમચી જેટલું ઘી ઉમેરીને ફરતું લગાવી લઈએ। જેટલી સાઈઝની આપણે રોટલી છે તે પ્રમાણમાં આપણે ઘી લગાવી લઈએ। તો ઘીની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો। તો ઘી આપણે લગાવી દીધું છે। તેની ઉપર આપણે જે નીચેનો ભાગ રોટલીનો છે તે પહેલાં મૂકી દેવાનો છે, તેને થોડી આપણે શેકી લઈએ ઘીની સાથે। રોટલી શેકતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે। તો એક સાઈડ રોટલી સરસ શેકાઈ ગઈ હશે, તેને આપણે ફેરવી લઈએ। તો બીજી સાઈડ આપણે થોડી વાર માટે રોટલીને શેકી લઈએ। હવે બીજી સાઈડ પણ રોટલી શેકાઈ ગઈ છે, તેને ફેરવી લઈએ। હવે તેની ઉપર આપણે જે માયોનીઝ લીધું છે તે ચમચીની મદદથી રોટલી ઉપર થોડું થોડું લગાવી લઈએ। તો આખી રોટલીમાં ફરતે આપણે માયોનીઝ લગાવી લેવાનું છે। તો આપણે આખી રોટલીમાં માયોનીઝ લગાવી દીધું છે। વચ્ચેના ભાગમાં આપણે સ્ટફિંગને મૂકી દઈએ। તો વચ્ચેના ભાગમાં આપણે સ્ટફિંગને એકદમ સરસ ગોઠવી દીધું છે। બંને સાઈડના ભાગ જે ખુલ્લા છે તેને સ્ટફિંગની ઉપર આવી રીતના વાળી લેવાના છે। તો દોસ્તો, એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે તેવી આપણી વેજ માયો ફેંકી બનીને તૈયાર છે। આ વેજ માયો ફેંકીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ। તેવી જ રીતના આપણે બીજી બધી ફેંકી પણ બનાવી લઈએ। તો ફરીથી આપણે તવાની ઉપર થોડું ઘી લગાવીએ, તેની ઉપર આપણે આ રોટલી મૂકી દઈએ, તેને પણ આપણે તેવી જ રીતના શેકીને બનાવી લેવાની છે। તો આપણે બધી જ વેજ માયો ફેંકી બનાવી લીધી છે। તો આવી રીતના એક આપણે ફેંકી થાળી પર મૂકી દઈએ, તેને પીઝા કટરથી કટિંગ કરી લઈએ। તો આવી જ રીતના બીજી ફેંકીને પણ આપણે કટિંગ કરી લેવાની છે। તો દોસ્તો, તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો। તો આવી રીતના આપણે પીઝા કટરથી બધી જ રોટલી કટિંગ કરી લીધી છે। તો હવે તેને સર્વ કરવા માટે મેં એક પ્લેટ લીધી છે, તેની ઉપર આપણે એક એક કરીને આવી રીતના ફેંકીને ગોઠવી દઈએ। તો આ નાસ્તો બાળકોને ખૂબ જ ભાવશે, તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો। તો બધી જ ફેંકી આપણે ગોઠવી દીધી છે।
વચ્ચે પણ આપણે જગ્યા ખાલી છે ત્યાં પણ આપણે એક પીસ મૂકી દઈએ. તો હવે આપણે તેની ઉપર ચીઝ ખમણીને ઉમેરી દઈએ. તમે જો ફ્રેન્કી બનાવતી વખતે ચીઝને રોટલીની અંદર ખમણીને પણ ઉમેરી શકો છો, અથવા તો તમે આવી રીતે ઉપરથી ઉમેરો તો પણ ચાલે. તો આપણે બધી જ રોટલી ઉપર ચીઝ ખમણીને ઉમેરી દીધું છે. તો હવે તેની ઉપર આપણે થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈએ. તેની સાથે આપણે ઓરેગાનો થોડો સ્પ્રિંકલ કરી દઈએ. તેનાથી વેજ માયો ફ્રેન્કી ઉપર ખૂબ સારો ટેસ્ટ આવશે. થોડા લીલા ધાણા ઉમેરી દઈએ. તો આપણી વેજ માયો ફ્રેન્કી બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. આ ફ્રેન્કીને તમારે સોસ સાથે ખાવી હોય તો પણ તમે ખાઈ શકો છો. તો દોસ્તો, તમે મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી જ બીજી નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.